હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ લીલી તુવેરના ઠોઠા અને તેની સાથે સાઉથની સ્પેશિયલ ચટણીની રેસીપી. તો તુવેરના ઠોઠા બનાવતી વખતે ગ્રેવી બનાવવાની જ ખૂબી હોય છે, જેને આપણે અમુક ટિપ્સ સાથે એકદમ ટેસ્ટી તૈયાર કરશું. સાથે સૂકી તુવેર પલાળવાની કે પછી બાફવાની ઝંઝટ વગર લીલી તુવેર સાથે ઠોઠા 15 થી 20 મિનિટમાં તૈયાર કરશું. અને ઠોઠાનો સ્વાદ 100 ગણી વધારતી લસણની ચટણી સાથે તેને એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. લખેલી રેસીપી વિડીયો સાથે જોવા માટે ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો નેહાસ કુકબુક એપ. સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. લીલી તુવેર સાથે એકદમ ચટાકેદાર ઠોઠા બનાવવા સૌથી પહેલાં આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો મેં 3 થી 4 નંગ જેટલા તીખા લીલા મરચાં લીધેલા છે. તો ઠોઠા થોડા સ્પાઇસી હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. સાથે 1 ઇંચ જેટલા આદુના ટુકડા અને મેં અહીંયા 5 થી 6 લસણની કળી લીધેલી છે. તો ઠોઠામાં લસણનું પ્રમાણ થોડું ચડિયાતું હોય છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને હવે કોઈ પણ જાતના પાણીને એડ કર્યા વગર બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણી આ રીતની કોર્સ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે ઠોઠાને વઘારવા કઢાઈમાં 4 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે ગરમ તેલમાં 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલી લીલી વરિયાળી. તો લીલી વરિયાળીનો સ્વાદ વઘારમાં એકદમ સરસ લાગે છે. સાથે 1 મોટી ચમચી જેટલા સફેદ તલ અને મેં અહીંયા થોડા સૂકા મસાલા લીધેલા છે, જેમાં 1 તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં, 3 થી 4 નંગ જેટલા લવિંગ, 2 ઇંચ જેટલો તજનો ટુકડો અને 1 બાદિયું લીધેલું છે. સાથે 1 પિંચ જેટલી હિંગ એડ કરીને વઘારને સારી રીતે સોતે કરી લઈએ. તો વઘારમાં થોડા સૂકા મસાલા એડ કરવાથી તેની ફ્લેવર એકદમ સરસ આવે છે. તો આપણા મસાલા સતળાઈ ગયા છે. હવે તૈયાર કરેલી આદુ મરચાં અને લસણની પેસ્ટને એડ કરી દઈએ અને તેને તેલમાં સારી રીતે સાતળી લઈએ, જેથી લસણનો કાચો સ્વાદ વયો જાય. તો આપણી પેસ્ટ સતળાઈ છે ત્યાં સુધી મેં અહીંયા 2 મોટી સાઇઝની ડુંગળીના રફલી પીસ કરી લીધેલા છે. તો ઠોઠાના વઘારમાં ડુંગળીને ઝીણી સુધારવાની બદલે જો આપણે તેને પેસ્ટ એડ કરશું તો તે એકદમ ટેસ્ટી લાગશે. તો હવે ડુંગળીમાં થોડું પાણીનો ભાગ રહેલો છે, એટલે કોઈ પણ જાતના પાણીને એડ કર્યા વગર તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો ડુંગળી ગ્રાઇન્ડ થઈને તેની આ રીતની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણા વઘારને જોઈએ તો આદુ મરચાં અને લસણની પેસ્ટ સારી રીતે સચડાઈ ગઈ છે. તો હવે તેમાં તૈયાર કરેલી ડુંગળીની પેસ્ટને એડ કરી દઈએ અને હવે તેને સારી રીતે સાતળી લઈએ, જેથી ડુંગળીનો કાચો સ્વાદ વયો જાય. તો લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી પેસ્ટ એકદમ સારી રીતે સતળાઈને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે મેં અહીંયા અડધો કપ અને 7 થી 8 લીલા લસણની કળીને ઝીણી સુધારી લીધેલી છે. તો શિયાળાને લીધે લીલું લસણ સિઝનમાં છે. ઠોઠામાં લીલા લસણનું પ્રમાણ થોડું ચડિયાતું હોય છે. હવે તેને એડ કરીને સારી રીતે સાતળી લઈએ. તો લીલા લસણને કૂક થતાં ઓછો સમય લાગે છે, એટલે આપણે શરૂઆતમાં તેને વઘારમાં એડ નથી કરવાનો. ડુંગળીની પેસ્ટ સતળાઈ જાય પછી જ આપણે તેને સાતળવાનું છે. થોડું લસણ સતળાય છે ત્યાં સુધી મેં અહીંયા 2 મોટી સાઇઝના ટમેટાના રફલી પીસ કરી લીધેલા છે. તો મેં અહીંયા ડુંગળી અને ટમેટાનું પ્રમાણ સરખું રાખેલું છે. હવે તેને મિક્સર જારમાં એડ કરી દઈએ અને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો ટમેટા ગ્રાઇન્ડ થઈને તેની આ રીતની પ્યુરે તૈયાર થઈ ગઈ છે. હવે આપણા વઘારને જોઈએ તો લીલું લસણ એકદમ સારી રીતે સતળાઈ ગયું છે. તો હવે તૈયાર કરેલી ટમેટાની પ્યુરેને એડ કરી દઈએ અને પ્યુરે ફટાફટ કૂક થઈ જાય તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેને સારી રીતે સાતળી લઈએ. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને ઢાંકણ બંધ કરી દઈએ અને ગ્રેવીની સાઇડ્સમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. સાથે તેને વચ્ચે વચ્ચે આપણે થોડું હલાવતા રહેવાનું છે, જેથી તે કઢાઈમાં ચોટે નહીં. તો આપણી ગ્રેવી કૂક થાય છે ત્યાં સુધી આપણે ફટાફટ ઠોઠાને બાફી લઈએ. તો મેં અહીંયા તપેલામાં 3 કપ જેટલું પાણી એડ કરીને તેને ગરમ કરી લીધેલું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને દાણા ફટાફટ બફાઈ જાય તેના માટે ફક્ત 1 પિંચ જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરી દઈએ. સાથે બાફતી વખતે દાણાનો કલર એકદમ સરસ ગ્રીન ચડવાઈ રહે તેના માટે 1 પિંચ જેટલી ખાંડ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. હવે મેં અહીંયા 200 ગ્રામ અને કપથી માપીએ તો 1 કપની ઉપર 1/4 કપ એટલે કે 1/4 કપ જેટલા લીલી તુવેરના દાણા લીધેલા છે. તો ઓરિજિનલ ઠોઠા સૂકી તુવેર સાથે બનાવવામાં આવે છે, પણ લીલી તુવેર સાથે ઠોઠા ફટાફટ બનાવવાની સાથે સ્વાદમાં એકદમ ટેસ્ટી બને છે. અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર તેને 7 મિનિટ માટે બાફી લઈએ. તો શિયાળાને લીધે લીલી તુવેર સિઝનમાં છે
આ દાણા કુમળા અને એકદમ તાજા હોય છે, તેથી તેને બફાતા ઓછો સમય લાગે છે. તે લગભગ 7 થી 8 મિનિટ જેવું થઈ ગયું છે અને દાણા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. હાથમાં લઈને દાણાને ચેક કરીએ તો તે સારી રીતે પ્રેસ થઈ જાય છે. તો એ દાણાને ગરમ પાણીમાંથી કાઢી લઈએ અને આપણી ગ્રેવીને જોઈએ તો તમે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ સારી રીતે કૂક થઈને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર અને ઠોઠાનો કલર એકદમ સરસ આવે તેના માટે 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલું ગોળ એડ કરી દઈએ. તમે તેની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે મસાલા ગ્રેવી સાથે એકદમ સારી રીતે કૂક થઈ જાય તેના માટે થોડું પાણી એડ કરીને તેને સારી રીતે સાતડી લઈએ. તો થોડી જ વારમાં ગ્રેવી સાથે આપણા મસાલા એકદમ સારી રીતે સતળાઈ ગયા છે. તો હવે મેં અહીંયા અડધા કપ જેટલી સુધારેલી લીલી ડુંગળી લીધેલી છે, તેને એડ કરીને ગ્રેવીમાં સારી રીતે સાતળી લઈએ. તો લીલી ડુંગળીને કૂક થતાં એકદમ ઓછો સમય લાગે છે, એટલે ગ્રેવી એકદમ સારી રીતે કૂક થઈ જાય પછી જ આપણે તેને એડ કરવાની છે. તો થોડી જ વારમાં આપણી ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે. હવે બાફેલી તુવેરના દાણાને ગ્રેવીમાં એડ કરી દઈએ અને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો દાણા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે ગ્રેવીનો રસો કરવા માટે 1 કપ જેટલું સેજ ગરમ પાણી એડ કરી દઈએ અને તેને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો રસો કરવા માટે ઠંડા પાણીની જગ્યાએ થોડા ગરમ પાણીનો ઉપયોગ કરવાથી મસાલાની ફ્લેવર અને કલર એકદમ સરસ જળવાઈ રહે છે. અને હવે ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ પર ઠોઠાને 5 થી 7 મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી મસાલાની એકદમ સરસ ફ્લેવર આપણા તુવેરના દાણામાં એડ થઈ જાય. તો લગભગ 5 થી 6 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો ગ્રેવી અને મસાલાની એકદમ સરસ ફ્લેવર સાથે આપણા ઠોઠા તૈયાર થઈ ગયા છે. તો હવે તેમાં 1 મોટી ચમચી જેટલો લીંબુનો રસ અને થોડા કોથમીરના પાન એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો લીલી તુવેર સાથે આપણા એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ઠોઠા તૈયાર થઈ ગયા છે. અને તૈયાર થયેલા ઠોઠાની ગ્રેવીની કન્સિસ્ટન્સી જોઈએ તો તે આ રીતના થીક હોવાની સાથે ચમચામાંથી પડે તેવી છે, જે ખાવામાં એકદમ પરફેક્ટ છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા લીલી તુવેર સાથે ચટાકેદાર ઠોઠા તૈયાર થઈ ગયા છે, જેને બનાવવા એકદમ સહેલા. તો હવે ઠોઠાનો સ્વાદ 100 ગણો વધારતી લીલા લસણ સાથે ચટણી બનાવવા પેનમાં 6 થી 7 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તો આ ચટણીમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કરી શકો છો. હવે ગરમ તેલમાં 1 પિંચ જેટલી હિંગ એડ કરી દઈએ. હવે મેં અહીંયા વજનમાં 75 ગ્રામ અને કપથી માપીએ તો 1 કપ જેટલા લીલા લસણના ઝીણા ટુકડા કરી લીધેલા છે. તેને એડ કરીને તેલમાં સારી રીતે સાતળી લઈએ. તો ઠોઠાને સર્વ કરતી વખતે લીલા લસણ સાથે બનેલી આ ચટણીને ઉપરથી એડ કરવામાં આવે છે, જેનાથી ઠોઠાનો સ્વાદ એકદમ વધી જાય છે. તો લગભગ 2 થી 3 મિનિટમાં જ આપણું લસણ એકદમ સારી રીતે સતળાઈ ગયું છે. આપણે તેને બ્રાઉન નથી કરવાનું. તો હવે તીખાશ માટે મેં 6 થી 7 તીખા લીલા મરચાંના ટુકડા લીધેલા છે. તો આ ચટણી થોડી સ્પાઇસી હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. સાથે 2 ઇંચ જેટલા આદુના ટુકડા, સ્વાદ પ્રમાણે મીઠું અને મસાલામાં 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈએ અને તેને સારી રીતે સાતળી લઈએ. તો આ ચટણીને ગ્રીન રાખવામાં આવે છે એટલે તેમાં મસાલા એકદમ ઓછા હોય છે. તો મસાલા સારી રીતે સતળાઈ ગયા છે. હવે ચટણીની કન્સિસ્ટન્સી થોડી પતલી કરવા માટે તેમાં 1/4 કપ જેટલું પાણી એડ કરી દઈએ. સાથે 1 કપ જેટલા કોથમીરના પાન એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા ચટણીમાં મેં કોથમીર અને લીલા લસણનું પ્રમાણ સરખું રાખેલું છે. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે કૂક થઈને આપણી ચટણીની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તૈયાર થયેલી ચટણીમાં થોડો લીંબુનો રસ એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ ચટણી થોડી તીખી, થોડી ખારી અને ખટાશવાળી હશે તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો ઠોઠા સાથે એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી આપણી ટેસ્ટી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે ફટાફટ ઠોઠાને સર્વ કરી લઈએ. તો વાટકામાં સૌથી પહેલાં ગરમા ગરમ ઠોઠાને એડ કરી દઈએ. હવે તેની ઉપર થોડી તૈયાર કરેલી લીલા લસણની ચટણીને એડ કરી દઈએ. હવે ઉપરથી થોડી સેવ અને થોડી ઝીણી સુધારેલી ડુંગળી એડ કરી દઈએ. હવે ઠોઠા સાથે ખાવાની મજા આવે તેવી મેં અહીંયા શેકેલી બ્રેડ લીધેલી છે. તમે તેની જગ્યાએ કોરી બ્રેડ કે પછી રોટલાને પણ લઈ શકો છો. સાથે થોડી મસાલા છાશ, ડુંગળીનું સલાડ અને ગરમા ગરમ જલેબી સાથે ઠોઠાની થાળીને તૈયાર કરી લઈએ.
તો શિયાળામાં એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા લીલી તુવેર સાથે ઝટપટ બની જતા ચટાકેદાર ઠોઠા સાથે લીલી ચટણી તૈયાર કરવા લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.